હો। ઊભા થાઓ રાજન, તમે તો પ્રજાના પાલનહાર છો। ચારણની દીકરી પ્રજાના પાલનહારનું મસ્તક નમવા ના દે। તમે તો તમારો રાજ ધર્મ નિભાવો, તમે કંઈ ખોટું નથી કર્યું। જય હો માતાજી, તમારો જય હો। મામડિયાજી, મારા પરગણાના ગણાતા રોયશાળા ગામમાં તમારી દીકરીએ જગદંબા તરીકે અવતાર ધારણ કર્યો, એટલે આ ગંગા જળિયા ગોહિલ રાજનું રાજ ધન્ય ધન્ય બન્યું। મામડિયાજી, હવે જો તમે કહો ને તો આય માના બેસણા હું મારા નીલમબાગમાં બનાવું અને તમારી દીકરીના દેવળ હું ભાવેણાના રાજમાં બંધાવું। પણ રાજન, તમને આ ચારણની દીકરી ભારે તો નહીં પડી ને? અરે અરે જગદંબા, આયા તો રામના રખોપા, આ હુરજના કિરણો જેના રાજ ઉપર તેજ પાથરતા હોય અને માથે તમારા ભેળિયાનો છાયો હોય તો પછી હું ભારે પડે? તમે હા કહો તો તમને મારા રાજમાં લઈ જાઓ માં। અરે ચારણ, જો આપણી ખોડિયા નાના નેરડામાંથી રાજમાં જશે ને તો બધાયનું હારું થશે। હા દેવલ, તમારી વાત સાચી છે બેટા ખોડી। તમે જો આતા બાપુને હારે જાશો તો રાજમાં સર્વનું કલ્યાણ થશે। હા આયમાં, હાલો મારી હારે રાજમાં। આ આતાભાઈ ગોહિલને ખોડલની લગની લાગી છે, તમારા માટે રાજમાંથી રથ મગાવું, કહો તો હાથીની અંબાડી મગાવું, તમને શોભે એવા સામૈયા સાથે મારા રાજ દરબારમાં લઈ જાઓ। હાલો માતાજી, હાલો। રાજન, હું તમારી સાથે આવું, પણ તમારે મને એક વચન આપવું પડશે। વચન માંગી લો આયમાં, આ આતાભાઈ ગોહિલ તમને વચન આપે છે। રાજન, હું તમારી સાથે આવું, પણ રથમાં નહીં, હાથીની અંબાડી પર બેસીને નહીં, આપણે બંને પગપાળા ચાલીને જઈશું તમારા રાજમાં। તો ઘણું જ સારું કહેવાય માતાજી। જો તમે હાલીને મારા રાજમાં આવતા હોય તો એનાથી રૂડું બીજું શું હોય? તમારી પવિત્ર પાવન અને પુણ્યશાળી પગલી મારા રાજના ગામડાની ધરતી ઉપર પડશે તો મારા રાજની ધરતી પવિત્ર પાવન અને પુણ્યશાળી બની જશે। હાલો માતાજી, હાલીને જઈએ। પણ રાજન, મારું વચન એ છે કે આ નાના એવા નેહડાથી તમારા રાજમહેલ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં પાછું વળીને ના જોતા। નહીં જો માતાજી, હું રસ્તામાં ક્યાંય પાછું વાળીને નહીં જાઉં। હાલો માતાજી। હા રાજન, જો તમારી શ્રદ્ધા તૂટી અને તમે રસ્તામાં પાછું વળીને જોયું તો મારો ત્રિશૂળ હું ત્યાં સ્થાપિત કરીશ અને ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું। ભલે આયમાં, તમે જેમ કહો ને એમ જ થશે। હું એક વાર પણ પાછું વળીને નહીં ફરું। પ્રધાનજી, તમે જાઓ, ભાવેણાને શણગારજો, ગલીએ ગલીએ આશોક પાલોના તોરણ બંધાવજો, અરે અબીલ ગલાલના છાનના દેવરાવજો, નાની નાની દીકરીઓને મોતી ભરેલી નોણી આપી અને માથે હામૈયા લેવડાવજો, કારણ કે આયમાં પધારી રહ્યા છે આપણા રાજમાં, માટે એને શોભે એવા સામૈયાની તૈયારી કરજો। પ્રધાનજી જાઓ, નગારા વગાડો, દુદુંબી નાદ બજાવો, અરે ઢોલ શરણાઈને ત્રાસ વગાડો। પ્રધાનજી જાઓ, માતાજીને શોભે એવા સામૈયાની તૈયારી કરો। ભલે બાપુ। હા રાજન, હું તમારી પાછળ જ છું, પાછું વળીને ના જોતા। તમે તમારું વચન પાળજો હો। આહાહા, એવા ત્યાં કયા જન્મના મારા પુણ્ય હશે કે આજે આ દિવસનો લાવો હું લઈ રહ્યો છું। અરે જે જગદંબાના દર્શન કરવા માટે લોકો ઉઘાડા પગપાળા હાલીને જાય છે, ઈ માં ભવાની પોતે હાલીને મારા રાજ દરબારમાં આવી રહ્યા છે। ધન્ય ધન્ય મારા પૂર્વજનોના પુણ્યને, ધન્ય ધન્ય મારા ગંગા જળિયા ગોહિલ કુળને, ધન્ય ધન્ય આતાભાઈ ગોહિલ તરીકેના મારા અવતારને। અરે વર્ષો સુધી, યુગો સુધી લોકોમાં ઇતિહાસ ગવાશે કે મામડિયા ચારણની દીકરી આય ખોડિયાર ભાવેણાના રાજા આતાભાઈ ગોહિલની હારે વચને બંધાઈ અને ભાવેણાના રાજમાં આવી હતી। એ હાલો માતાજી, હાલો। હા રાજન, હું તમારી પાછળ જ છું, પાછું વળીને ના જોતા। તમે તમારું વચન પાળજો હો। આમાં મામડિયાજી, હવે વધુ નથી રોકાવું હો, મારું મન ખોડલમાં લોભાયું। માતાજી મને વધારે ના તલસાવો। એ હાલો માતાજી, હાલો।
આ તમને બહુ વાલા લાગ્યા માતાજી? ભલે માતાજી, તમને જે સારું લાગ્યું ને એમ જ થશે. અને આમે આ રાજપરા મારા જ પરગણાનું ગામ છે ને, નીલમબાગમાં તમારા દેવળ બંધાવું કે રાજપરાના પાદરમાં બંધાવું, તમને ગમે તો અહીંયા હું તમારા દેવળ બંધાવીશ અને તમને હું હોંશથી હવા કળશીની લાપસી ધરાવીશ માતાજી. પણ અમારા રાજકુટુંબનું અને અમારી પ્રજાનું આ ભાવેણાના હિમાળે બેઠા બેઠા બધાયનું ધ્યાન રાખજો હો માતાજી. હા રાજન, તમે જ્યારથી મળ્યા છો ત્યારથી બસ તમારા મોઢે તમારી પ્રજાની જ ચિંતા છે. હોય જ ને માતાજી. અમારું રાજકુટુંબ કદાચ તમને હવા કળશીની લાપસી કરી શકે, પણ અમારી 1800 પાદરની પ્રજા એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા મુઠ્ઠીની લાપસી માને ને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરજો, એના દુઃખ ભાંગજો હો માતાજી. એટલું આ ભાવણાના રાજા આતાભાઈ ગોહિલ તમારી પાસે માંગે છે. તો મારું પણ તમને વચન છે. વચન? શું વચન આપો છો માતાજી? તો તમે પણ સાંભળી લો રાજન. તમારી પ્રજા મને હવા મુઠ્ઠીની માનતા માનશે તો દોડીને હું એના ઉઘાડા પગે કામ કરું તો માનજો કે હું મામડિયા ચારણની દીકરી આઈ ખોડિયાર ભાવેણાના રાજા આતાભાઈ ગોહિલના વચને બંધાણી હતી. જય હો, જય હો આય ખોડિયાર, તમારો જય હો. જય હો મામડિયા ચારણની દીકરી આય માં, તમારો જય હો, જય હો, જય હો માતાજી, જય હો.